હું ડૉક્ટર હાર્દિક શાહ, ફેફસાના રોગોનો નિષ્ણાત આદિત્યરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં વર્ક કરી રહ્યો છું. આ ઉપરાંત સ્લીપ એપનિયા અમુક પ્રકારના રોગ સાથે બહુ ક્લોઝલી એસોસિએટેડ હોય છે. એનો મતલબ કે ક્લોઝલી સંકળાયેલો છે. અમુક પેશન્ટ કે જેને ઓબેસિટી મતલબ ઓવરવેઇટ હોવું, તે ઉપરાંત હાઇપરટેન્શન, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, રિનલ પ્રોબ્લેમ અથવા તો કિડનીની બીમારી અથવા તો થાઇરોઇડની તકલીફ હોય, તેવા પ્રકારના પેશન્ટોમાં આ સ્લીપ એપનિયા થવું ઘણું કોમન છે. તે ઉપરાંત અમુક ન્યુરોલોજીકલ મગજને લગતા રોગોમાં પણ આ સ્લીપ એપનિયાની બીમારી હોવી પોસિબલ છે. એનો મતલબ કે સ્લીપ એપનિયાના લક્ષણો આ ટાઈપના પેશન્ટોમાં પણ વધારે કોમન જોવા મળે છે. તો સ્લીપ એપનિયાને જો ટાઈમલી ડાયગ્નોસિસ કરવામાં આવે અને જો એનું ટાઈમલી ટ્રીટમેન્ટ કરવામાં આવે તો એ રોગની ટ્રીટમેન્ટ કરી અને એની જે એડવર્સ આઉટકમ મતલબ કે જે એની ગંભીર અને ખરાબ જે આઉટકમ આપણા બોડી પર થતી હોય છે તેને આપણે અટકાવી શકીએ છીએ. અને તેના માટે આપણે અર્લીએસ્ટ આપણા નજીકના પલ્મોનોલોજીસ્ટ ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે.